જગર લઈ પાવન થયા દેવી સગત બોલે બે રૂપાવેલ આ રાણસિંહ રબારીની જે જોવે તે આપણે આલો તે કરી રાણસિંહ રબારીને કહેવા લાગી કે બોલ બોલ રાણસિંહ રબારી તારે શું જોવે છે ઓ મા હીરા ને મોતી જોતા નથી ઓ મા રૂપિયા કે જોતા નથી તે કરી રાણસિંહ રબારી કહેવા લાગી કે માં ગમે તેવો સાતકાર દુકાર પડે તે બકરી લાવું કે ગાય લાવું એની પર મારો સાતકાર દુકાર તમે વર્તાવજો તે કરી દેવી સખત બોલે બે રૂપાવે આ રાણસિંહ રબારીને આપણે જગન આયલો છે પાવન મહિનાથી ને વચન આપણે આપી દો કે જાજા જગના રાણસિંહ રબારી ગમે તેવો સાતકાર દુકાર પડે ને સાતકાર દુકાન ની અંદર બકરી લાવે કે ગાય લાવે તો એની પર ધારા દસી ના ગુજારો એની પર તારો સાતકાર દુકાન ના વર્તાવ તો મારી દેવી હકને રૂપણી નું વચન છે બોલે ચારે લખમીઓ વચન આપી આગળ હાલ વાળાય ગયા છે ઓ બેનો શું જોયા કરો છે અનગણનો આળો પર તો મેલો લખમીઓ કે બેન આ દેગમ સિગામનો ઘાટ છે આ દેગમ સિગામના ઘાટે કંકરિયો કૂવો છે આ કંકરિયા કુવે ગંગદે બાવો જર તુમરી રામણ મતારો પવન પાવડી લઈને કાશીના ઘાટ પર જઈ રહેલો છે મારી ભગવાન ભેલવારિયો મારી મલખડી મલારેણો મારી ગંગાને દરિયો તે કરી કાશીના ઘાટ પર ગંગદેવ બાવો એક બાજુ ગંગદેવ બાવો સવા શેર ખીચડી અંદર મળીએ મેલે સવા શેર ખીચડી અંદર મળીએ મેલે જરતમણી રાવણ મતાળો પવન પાવડી લઈને કાશીના ઘાટ પર જઈ રહેલો છે બામાનો તપ આપણે ત્યારે બે ન તોડીએ કે બેન સવા શેર ખીચડી અંદર મેળીએ અંદર મઢીએ મૂકી ને કાશીના ઘાટ પર જઈ રહેલો છે ગંગદેવ બાવો સવા શેર ખીચડી મેલે મુનીશ્વર મહાદેવજીનું તપ લે મુનીશ્વર મહાદેવજીની સેવા ભક્તિ કરે ને પ્રભુને કેને કરકે રાજા કરણની વેરા બને દારોનો સમય થાય એટલે ગંગદેવ બાવો પ્રભુ કને પ્રાર્થના કરે પ્રભુ કે પ્રભુ મારું તપનું પાલન કરો આ કાશીના નીર આ કંકરિયા કુવે વાળો તો મારું તપ પૂરું થઈ જાય ઓ માં પેલો ગંગદેવ બાવો જળ તુમડી રામાળ મતાળો પવન પાવડી લઈ કાશીના ઘાટ માળ જાય કાશીના ઘાટ પર જળ ભરી તપ ધરી બેઠો છે ચારે દિવ્ય કાશીના ઘાટ પર ઉતર્યો ને ગંગદેવ બાવાને કહેવા લાગ્યા દેવી સખત બોલે રૂપણીને કે બેન ઉતાવળ કરશો ને ગંગદેવ બાવાનું કઈ વર્ષોનું તપ છે કાશીનો ઘાટ જોઈ વળો રે લો કાશી રે કાશીનો જગન જોઈ વળો રે લો તોડો રે લો ગંગદેવનું તો બેને બેનો તોડી વળો રે લો કાશી રે કાશીનો ઘાટ જોઈ વળો રે લો કાશી રે જોવા હાલો રે લો ગંગદેવી
ગંગદેવ બાવા તારી જરૂર તુમરી રામાયણમાં તારો પવન પાવડે લઈને કાશીના ઘાટ પર આવે છે પણ ગાંડીએ જો તારું તપ તોડીને તારું તપનું પાલન ના કરીએ તો મારી ચારે લખમેલું વતન છે ને ઓ માં ચારે બેનો મારી ભગવંતીઓ દેવી સગત બોલે બે રૂપાવે બહુ તાવર કરશો નહીં આ ગંગદેવ બાવાનું તપ છે દેખરે દેવી રૂપણી બોલે કે બેન તપ તોડીશું આપણે વચન આપીશું આપણે પણ આપણે કઈ દેશની જુગની મેં ઉતરાવ હોય ને કોઈ પ્રમાણ લાઈન ઉભા રહી ને મારી ગંગાને દરિયો બોલે દેવી રૂપણી કહે હે ગંગદેવ બાવા તું શા માટે તપ ધરી બેઠો હલકની રંજન કરી ગંગદેવ બાવો તપ તોરી ચારો નીકળે પગે પડ્યો કે મલકની મલાણો મલકની મૈયાળો શા માટે મારું તપ તમે તોડ્યું ગંગદેવ બાવા શું જોવે છે તાળે કે ગંગદેવ બાવા તું શા માટે તપ ધર્યો છો કે દેગામ સિગામનો ઘાટ છે કંકરિયો કૂવો ને કાશીના ઘાટ પર હું જળ ભળવા આવું છું જળ તુમરી રામણમાં તાળો પવન પાવડી લઈ ને કાશીના ઘાટ પર જળ ભળી ને દેગામ સિગામના ઘાટ પર જઈને ભળવું છું કે તારે શું શા માટે તપ ધર્યું છે કે કાશીના નીર દેગામ સિગામના ઘાટ પર કંકરિયા કૂવે તમે વાળી દો ને તો મારું તપ પૂરું થઈ જાય તારી જળ તુમડી રમાણ મતાળો તારા કંકરિયા કુવા મે મેલજે કે ગંગદેવ બાવા તારી જળ તુમડી રામણ મતાળો તારા કંકરિયા કુવાની અંદર લાખી દેજી ને ચૈત્રી પૂનમનો દાડો આવે જે ચૈત્રી પૂનમના દાડે આ કાશીની હેર તારા કંકરિયા કુવા મે વારીએ ને તારા કંકરિયો કુવા ઉભરાય ને તારી જર તુમરી રામણ મતાળો ઉપર આવે તેવું ધારજી કે મે કાશીની દેવીઓએ હેરો વાર્યો રે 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 તમે કાશીની હેરો તમે વાર્યો રે તમે કાશીની હેરો તમે વાર્યો તમે કાશીની હેરો તમે વાર્યો રે તમે તમે માલિયામાં પેલો કંકરિયો કૂવો તે ઉભરાય છે રે માતે તો કંકરિયો કૂવો તે ઉભરાય છે માં પેલા કંકરિયા કૂવે હેરો વારિયો માં પેલા કંકરિયા કૂવે હેરો વારિયો માં કાશીની હેળો રાતા ચારનો ગધરો થયો ચારની વેળા થઈ દરિયો ધારમ ડોલમ થવા માંડ્યો દેવી સગત બોલે બે રૂપાવેલ ગંગદેવ બાવાને આપણે વચન આપેલું છે આ કાશીની હેર કંકરિયા કુવામાં બે ચારે બેનો વાર્યો ઓ મા મારી ગંગાને દરિયો ઓ મા મારી કાશીની હિમાલયો ગંગદેવ બાવાને કીધું કે બેટા તારા કંકરિયા કુવાની અંદર મેં હેળો તો વાળી દઈએ પણ એક જરી કરતો જગન્નાથ આધાર છે ખીર અમે કઈ કે ભાવની ભૂખ્યો છે સંસારની સત્ય મે મલકમાં લખમિયો છે કે ગંગદેવ બાવો સવાસેર ખીચડી ખીર પૂરી લઈ રાહ જોઈને બેઠો રાતના ચારની ખજરની વેળાયો બન્યો કાશીની હેરો વાર્યો ગંગદેવ બાવાના કંકરિયા કુવે ઓ માં કંકરિયા કુવો ઉભરાવા માંડ્યો કંકરિયા કુવો ઉભરાવા માંડ્યો
જર તુમરી રામણ માતાળો પળાયો ગંગદે બાવો માતાજી કને પગે પર ઉભો રહ્યો ઓ મા કાશી નદી રે મારા ઓ મારા કાશી નદી રે મારા ઓય મને કાશી નદી રે મને મારા ઓય મને કાશી નદી રે મને મારા ઓ મા ખીરાપુરી નો જગા ઓ મા ખીરાપુરી નો જગા ઓ બેનો ખીરાપુરી નો યા તો જગા ઓ બેનો ખીરાપુરી નો યા તો જગા ખીરપુરી નો જગા ને લઈ ઉભો રહ્યો લોલો માં મારો ગુગરિયો જગા ગંગદે બાવો જગા ને લઈ આપીને દિવ્યો કને પાવન બની રહ્યા છે ત્યારે ભગવાનથી માર્યો ગંગદે બાવા બોલાવે શું જોવે છે કે માં મારું તપ પૂરું થઈ ગયું ચાલો બેનો રે વાત યહાં પરે આ પાથરે પાળો છે રે બેનો ઓ બેનો જોબો જોબો કાવી કનગામનો યારો કાવી કનગામના આડે લાલિયા ઢીમાળો માસલા ખાઈ ખાઈને ફાટી જઈલા દારૂ ના ભાંગ પી ફાટી જઈલા દેવી સગત બોલે બેરું પાવેલ આ તારા માથાના માનવીઓને આપણે કઈ રૂપ ધારણ બતાવવું નથી આપણે ચારમને ઓળખે નહીં આવા લાલિયા ઢીમાળો અરે રે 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 ઝાંખું પારે પરમાર મારી ચારવનું રૂપ ધારણ સાદા સુરત ને ઝાંખું પારે પરમાર મારી દેવી સકત ને રૂપણીનું રૂપ ધારણ રૂપણી બોલે કે બેન દેવી સકત લાલિયા ઢીમરોને આપણે ખબર કાઢીએ મોટી બેન બોલે કે બેન તારા માથાના માનવીઓ આપણને ઓળખે નહીં એક ના બે થતા નથી લાલિયા ઢીમરો ભાંગ ને દારૂ પી ગાંડા ઘેલા થઈ રહેલા છે ઘરિયે ચારે બેનો મારી લખલ્યો લાલિયા ઢીમાળો ના છાત ના છાપડા જઈ ઉભ્યો રહ્યો હે લાલિયા ઢીમાળો ઊંઘો છો કે જાગો છો તો નસો કરેલો હોય ને કોઈ જાત ભાન ના હોય આ લાલિયા ઢીમાળો એ ભાંગ ને દારૂ પીધેલો ચારે લખમ્યોની સામે નજર કરતા ના ખીલમે કેવો હો આ શેઠ સાવકાની દીકરીઓ આ દરિયા કિનારે ભૂલ્યો પડી ગયો છે કે તમારે કઈ જવું છે કે અમારે જવું છે પેલા ઘોઘાના આળાની ઉપર માતાજીના દર્શન કરવા માટે તમારા નવ બેગડે જાત તમે તૈયાર કરી દો તે ઘરિયે લાલિયા ઢીમાળો બોલે લાલિયા ઢીમાળો બોલે કે શેઠ સાવકાની દીકરીઓ દરિયા કિનારે ભૂલ્યો પડ્યો છે તે કે લાલિયા ઢીમાળો બોલવા લાગ્યા કે બાવટાને બનાવું રોટલા ને ખરા પાટને બનાવું માછલી આજની રાત તમે ચારો રોકાઈ જાઓ દેવી સકત બોલે બેન રૂપણીને કે બેન બાવટાના તો રોટલા બનાવવાનું કેસ ને ખરા પાકની તો માછલી બનાવવાનું કેસ ને ચારવના આખી રાત આપણે રોકાવાનું કેસ આવા લાલિયા ઢીમાળાની કેવી ખબર આપણે ચારે બેનો કાઢી તે ઘરિયે મારી છાદ ખેલી રૂપણીને પગની ઝાર માથે જાય માથાની ઝાર એ પગોવે જાય તમારી મને મારું તમારા લાલિયા ઢીમાળોની મને દેવીઓને ઓળખ્યો હતો નવા જૂની તમને દેવીઓ યાલે ભલાઈ જો બાપો ખમા અમારી મોતી રમવા ઓ માં મોતી રમવા ઓ હેડા દે રમવા આવો ઓ હેડા દે રમવા આવો
ધન ગાડીમાં માં કઈ ધંધા ધારીમાં બરકત વેજો તમારી સિવાય તો અમારું કોઈ છે નથી ઓ માં તમને યાદ કરતા ના ખેલની મોય ઓ માં હુકાનું તમે લીલું બનાવ્યું માં તમે દેવીઓ હવે જગાનો પોકાર સાંભળો હુકાનું લીલું બનાવ્યું ને હુકા લાગે તે લીલો ફણગો મારી દેવી હકે ને રૂપડીએ કાઢ્યો અરે રે માતે દાય રખનો છોલો બાંધો સાબ સોનાનું પાડણું મારી દેવી હકે તે રૂપડીએ બાંધો સોનાના પારણમાં તમે સકત માં તમે બાંધો સોનાના પારણા બાંધા હૈને હુકાનું લીલું બનાયું માં તમે સોનાનું પારણું બાંધું માં રખનો દલો તમે ભાઈડો હૈને હે જગાનો વળતો પૂરો કર્યો જગાનો ઉછાળો પૂરો માં જગાનો વળતો પૂરો કર્યો ને સવાસે માટી લાયા માં તમે સોનાના પરણા બાંધા ધન તારા ભાગને માં જ્યારે હુકાનું તું લીલું બનાવે તારે તને દેવીને મેં ઓળખી માં આ તો કઈક વર્ષોની વાતોમાં કે પૂનમ રામાજુ મને દેવીઓને ઓળખે ને અડધી જિંદગી થઈ જાય ને મને દેવીઓને ઓળખી જાણે મારો તમારો એક તાર થાય ને એક તારના પ્રમાણે જો મારી જોડે મારી વચને બંધાઈ જાવ મારી બોલી રહેણી કે મેં રે જાઉકતા સૂર્ય પ્રમાણે સોનાના પારણા મહાદેવનું ઉભી રહ્યો તો ધારી કે તમારા ભાગની કોઈ દેવી હકને રૂપડી આવ્યું તે ઘરિયા લાલિયા ઢીમાળો દારૂ ને ભાંગ પીધેલા લખમ્યો હમી ખોટી નજરો લાખ્યો દેવી સકતે પગની માથે ઝાર પગોયા જાય પગોની ઝાર માથે જાય કે તમારી માને મારું તમારા લાગ્યા ઠેમાળો ને મને દેવીઓને મને ગંગાજળ પર ખોટી નજરો લાખ્યો પણ એનું પરિણામ તમને મળી જશે પણ મારા રાના ઘાની અંદર તમે આવો જો રાના ઘાની અંદર આવતા આવતા ના ખેલ મે જો હાથમાં પ્યાર મે ના ઘાલીને નાવ ભીરવ તો મને દેવી હકને રૂપડીને ઓળખે તે કરીએ માતાજી આદ્યવાળી સખત કહે બેન ચાર પહોરની રાત છે ચાર પહોરની રાત ની અંદર રાતનો ચારનો ગજબ થવા દે ને દરિયો દાલમ ડોલમ થવા દે દાલમ ડોલમ થવા દે દરિયો ને આપણા ચારના નામના નીચે ફરકવા દે પછી લાલિયા ઢીમળો ને આપણે ઉતારીએ
રાતના 4 ની ગદર થઈ એટલે દેવી સખત કે બેન આ લાલ્યા ઢીમોડન તમે દેવી રૂપણી ઉઠાડજો ને મેં તાણી બેનો દરિયાની અંદર ખેંચાઈ છે તાણે બેનો આગળ ખેંચાવા માંડ્યો દેવી રૂપણી બોલે કે ઓ લાલ્યા ઢીમોડો ઉઠો ઉઠો પેલા શેઠ સાવકારની દીકરીઓ આ દરિયાની મેં ખેંચાવા માંડ્યો છે પણ જે ઝાલે એના બાપ તે કરે લાલ્યા ઢીમોડો હરખના પોટલા છૂટી જાય કે શેઠ સાવકારની દીકરીઓ દરિયામાં ખેંચાય જે ઝાલે એના બાપને છે અરખના મારા પોટલા છૂટી ગયા લાલ્યા ઢીમાળો વેલા વેલા કાછડા વારી દરિયાની મઈ ડોટો મેલવા માંડ્યા લાલ્યા ઢીમાળો ડોટો મેલવા માંડ્યા આગળ પાછળ દેવી રૂપણી બોલે દેવી સખત કહે કે બેન મધ દરિયે મને લાલ્યા ઢીમાડો ને લઈ લેજો ને મધ દરિયે આપણે ઝીકીને લાલ્યા ઢીમાડો ને મારીએ લાલ્યા ઢીમાડો અહીં ઝાલુ પઈ ઝાલુ લાલ્યા ઢીમાડો મારી લખમીઓને અહીં ઝાલુ પઈ ઝાલુ અહીં ઝાલુ પઈ ઝાલુ પણ આ તો મારી દેવીઓનો વ્યવહાર દેવી રૂપણી બોલાવે ને આગળ હાલવા માંડજો આમદ દરિયા લાલ્યા ઢીમાળો ને લઈ લેજો મદ દરિયા આયા વચ્ચે લાલ્યા ઢીમાળા નું ભાનસાન ભૂલવી દીધી દેવી હવે મદ દરિયો આવ્યો એટલે ચારે લખમીઓ તાણે બેનો પાછો વળ્યો ને લાલ્યા ઢીમાળો ને જોવા માંડ્યો કે લાલ્યા ઢીમાળો આ શેઠ સાવકારની દીકરીઓને હવે હમે નજર કરી લો વેલ્યા દેવી સખત બોલે દેવી રૂપણી બોલે કે બેન તમે રાખો આ લાલ્યા ઢીમાળો ની ખબર હું દેવી રૂપણી ગાળો રોરી રોરી મારા મને રોરી રોરી મારા રોરી રોરી મારા મને રોરી રોરી મારા બેન મારો રોમરિયો માર મારી દીવીઓનો માર વાગે ના લોહી નીકળે એ ગેબી માર મારે ઠીક હે ખઈરો સાણો મગનભાઈ જેવા હતા અરે બાપા આ તો કઈ શેઠ સાવકારની દીકરીઓ નથી આ તો કઈ દેવલોક છે ઠીક પગે પડ્યા અરે રે માં અમારી કઈ ભૂલચૂક થઈ હોય તમારી પર મેં ખોટી નજરો નાખ્યો અમારી કઈ ભૂલચૂક હોય માફ કરી દો લાલિયા ઢીમાળો મને દિવ્યોને ઓળખ્યો લાલિયા ઢીમાળો મને દેવીઓને ઓળખ્યો હોત ને તો દરિયા કિનારે તમારા છાદના છાપડા में નવા ના દે કઈ બંગલા બનાવી દે કઈ રૂપિયાની ખાણો બનાવી દે કે માં અમારે તમારી પર ખોટી નજરો લાગ્યો તમારી પર ખોટી નજર મેં લાગી પણ અમારી ભૂલ ચૂક તમે માફ કરી દો ઓ લાલિયા ઢીમાળો તમોને એવી રીતે ના છોડીએ કે માં તમે કોઈ પ્રમાણે માં આપવા તૈયાર છે કે ભાદરવા સુદ આઠમનો દાડો આવે ભાદરવા સુદ આઠમના દારે તારા નવ કે ગરિયા જાજની અંદર એક ખીરપુરીનો જગન આધાર છે ને કહેજે એમ કે માં તમારી પર અમે ખોટી નજરો લાગ્યો તમને ઓળખ્યા નહીં તમારી પરીક્ષા ના થઈ માં આ લાલિયા ઢીમાળો નો જગન તમે લેજો માં પેલા ઢીમાળ નો જગન લેજો માં તમે ઢીમાળ નો જગન લેજો માં તમે ઢીમાળ નો જગન તમે લેજો માં તમે ઢીમાળ નો જગન તમે લેજો માં પેલા કાવી કનગામ નો દયાળો માં પેલા કાવી કનગામ નો યાળો માં પેલો કાવી કનગામ નો યાળો માં પેલો કાવી કનગામ
લાલ્યા ઢીમાળો જગન લઈ આધી રહ્યા છે ચારે બહેનો કહેવા લાગે લાલ્યા ઢીમાળો તમે ખાઈ એટલું તો હું તમને દરિયા કિનારામાં આપી બેટા પણ એ યુગની અંદર તમે ઓળખ્યો હોત ને તો તમારી આ પોઝિશન ના રહેવા દે કે માં જે બી કે અમારા કારા માથાના માનવીની ભૂલ થઈ ગઈ તો આપણે છેલ્લે નહીં કહેતા કે માં આ ફૂલ લઈને ફૂલી પાંખડી ને કઈ ભૂલ ચૂક થઈ હોય ને એ માફ કરજો તો માતાજી કે જા બેટા તમારી જઈને જઈ કરીશ બેન આ લાલ્યા ઢીમાળો નો જગન લીધો લાલ્યા ઢીમાળો ને રોડી રોડી માર્યા હવે કઈ હાલ્ય ચાલો આપણે બેન ચારે બેનો જોયું હાબા માતારનો માર હાબા માતાની માં ઇમામ ને ઉસાનો ને જાનો જાય ચારે લખન દેવી સગત બોલે કે બેન આ ઇમામ ઉસાની જાનો હાબા માતાના માળમાં જાય છે આપણે જ્યારે બહેનોને કે રૂપ ધારણ બતાવવું નથી દેવી રૂપણી કે બેન શું વાંધો છે આપણે સાઈડ પર ઉભા ઉભા જોયા કરીશું કે બેન કારા માથાના માનવી છે જો છે એટલે ફટ નજર આપણી પર પડશે દેવી રૂપણી એકલી બે થતા નથી કે કરીએ જ્યારે બહેનો સાવ સોનાના હીરા મોતીના ઝારવાણા પહેરેલા સાવ સોનાના ચીર પહેરેલા ચાંદા સૂરજને ઝાંકો પાડે પ્રમાણે ચારવનું રૂપ ધારણ આયેલું ઇમામ મુસર્રે જાનો મે શરણ શરણાયો વાગે આ નગારા ખવાગતા જા દેવી સગત બોલે કે બેન કારા માથાના માનવીઓને જાનોની માં હીરા નગરે ઘા વાગે સરને સણાયું વાગતું વાગતું જાય ઇમામ હુસૈનની જાનોની માં મુગલિયા પઠાણો ની નજરો આ ચારવની પર પડ્યો ઓહો જેને ચાંદને ઝાકો પારે પ્રમાણે ચારવનું રૂપ ધારણ તો કારા માથાના માનવીની નજર ના પડે ચારવની પર નજર પડતા ના ખેલ में आहा कैसी अच्छी है अच्छी कहता ने खेल में देवी रूपणी ने पकड़ी माथे झारो लागी जाय छे भैया देखो देखो सब मातर के मार की अंदर कि भैया देखो देखो सब मातर के मार के अंदर कैसी अच्छी लड़कियां भी है हां देख रे देवी सगत ने पगनी झाड़ो लागी जाय देवी रूपणी ने पगनी झाड़ो लागी जाय कारा माथाना मानवियो लाई मामले उसनो मुगल ने पठाणो ने देख रे देवी रूपणी के बहन सगत ने कीधु कि बहन શું કરી આવી कि बहन मैं तो देवी सगत नता कहता કે માનવીઓને આપણું રૂપ ધારણ બતાવું નથી તે ઘરિયા મારી દેવી રૂપણી છે जमना पगनी ठे मारी कुलनी काकड़ी लीधी चारे लखमियों में कुरनी काकड़ी जमना पगनी ठे मारी लई लीधी ने कुरनी काकड़ी लीधी ने एक कुरनी काकड़ी मारता न खेल में सवासा मुगल पठाणों नी खबर आ कुरनी काकड़ी लेवा माए कुरानी काकड़ी पेली कुरानी काकड़ी लीधी माता में कुरानी काकड़ी लीधी माता में कुरानी काकड़ी लीधी वो पेला मंगल पठाणों ने मरा वो पेला मंगल पठाणों ने मरा वो देनो मुगल ने खबरो लिए वो देनो मुगलों ने खबरो लिए चारे बहनों सवासो मुगल पठाणों ની કુળની કાકડી એક કુળની કાકડી બધાને ખબર લઈ લીધી એકને વાગે એટલે પથ્થર મારો હેવી રીતે વાગે किसने मारी मुझे काकड़ी પેલો બોલે मुझे किसने मारी તે કરી માળા મારી થવા માંડ્યો ચારે બહેનો બોલે કે બેન શું જોયા કરો છે આપણા ભરેને ખબર આ મુગલ પઠાણોને ઝીકી ઝીકી મારો ઓ પેલા મુગલ પઠાણોને મારા ઓ પેલા
ગોજાણા ખબર આપણે લઈએ ઓ બેનો ગોજાણા ખબર આપણે લઈએ બેનો ગોજાણા ખબર બેનો તાળો બેનો ગોજાણા ખબર બેનો તાળો ઓ બેનો રોડી રોડીને આપણે મારો ઓ બેનો રોડી રોડીને બેનો મારો ચારે બેનો ભરડિયા ખબર કાઢ્યા વેરાગ રૂપે ભાઈઓ હવા હમુકલે પઠાણોને મારીને જીતીને હેડ વાળી દીધું વેરાગ રૂપે ચારે લખમીઓ એકને મારે છોને કવડાઈ દે મારી લખમીનો માર इमाम हुसैन मोहन गरवाई ने अंदर उतरी पड़ा कि भैया देखो इस साबे मातर की मार के अंदर आपका सबको भैया को मार दिया तो क्या करे भैया ये मोहन गरवाई के अंदर आपने उतर पड़ो मोहन गरवाई के अंदर उतर गया इमाम हुसैन भैया मुझे तरस लगी है इमाम बोले हुसैन के कि भैया मुझे तरस लगी है क्या करूं ये अल्लाह क्या करूं दुआ मुझे तरस लगी है मोन करवाई नहीं माए पानी पीवा दिया छपतरी पड़ेली कि भैया देखो इसके अंदर तो छपतरी पड़ी है पानी मत पियो चारे लखन વેરાગ રૂપે ખબર લઈ મોહન ગવાઈ ની અંદર ઉતરવાનો સમય થયો દેવી સગત બોલે કે બેન હબા માતરના માન મે કોઈ કાલા માથાના માન મે તું રહી ગયા કે નથી રહી ગયા મોહન ગવાઈ ના ટોળાની ઉપર કાચેટો બેઠેલો देवी सगत बोले रुपई ने के बहन आ हाबा माता ना मार में कोई कारा माथा ना मान में रही जासे ते करे जंगल नो जनावर काचे तो केवा मांडो आ मोहनगर वाई ने हंताइलू से डोकी हलावा मांडू तो तारे भी ये पर्चा से ना भाई इन्हें खोरी खोरी ने मारना कि मेरे इमाम हुसैन के ये काचेटे ने बता दिया એટલે ઇને પહેલો જ મારી નાખી તે દેવી સગત વેરાગ રૂપે કહેવા લાગે બેન આ વાયની મય કોઈ છે ચાલ આપણે ચારે બહેનો ઉતરી પડો ચારે બહેનો મોહનાગ વાયને ઉતરા બરડિયા ખપર લઈને બરડિયા ખપર લઈ ઉતરો માય તે કરી કાચેટાએ બતાવ્યું ખિસકોલીએ દાંત ખીટકડ્યા जंगल नो जनावर के बेन कारा माथा ना मानवी भाई में छे चारे बेनो उतरा ते करे इमाम ने हुसैन पगे पड़ी पड़ा चारे लखमियो खांडा वीजा એટલે માતાજી કને પગે પડ્યા કે માં તમે ચારો માતાજી તમારી પર અમે ખોટી નજર રાખી અમારા મોગલ ને પઠાણો હોય हमारी कहीं भूल चूक थई हुआ तो माफ कर दिए मां इमाम हुसैन ने प्रार्थना करवा मारा अमुगाल ने पठान जिंदगी जिंदगी मारा मुगल पठाणो ने मारा पेला मुगल पठाणो ने मारा पेला मुगल पठाणो ने मारा पेला धीकी धीकी तने मारा तमे धीकी धीकी तमे मारा तमे धीकी धीकी ने मारा तमे धीकी धीकी ने मारा पेला मोना गरवायो में उतरा तमे मोना गरवायो में उतरा तमे मोना गरवायो में उतरा तमे मोना गरवायो में उतरा चारे लखमियो कने जई पगे पड़ा ओ बेनो सुजया करो से हालो आपणे मां चारे लखमियो कने पगे पड़ो इमाम हुसैन के हवाले के मां તમે કોઈ પ્રમાણ में करवा तैयार से तुम्हारी पर खोटी नजरों लाग्यो में चारे लखमियो के हवाले के बेटा जो हमारी पर लखमियो पर खोटी नजरों लाग्यो पर 12 महीना थाय
12 મહિના ધારે એક બલી તમે મને આપજો કે માં તમે કહો એ પ્રમાણે માં 12 મહિનાનો તમને મને ગમતો છેલો મારી ચારાવને આલે છે ત્યારે લખમ્યો કે બેન આ સલકરિયા રેવત આપણે વાળો ના મને જાણે છે નો માર છે આ મને જાણે છે ના મારની મય જેને કસ્તુરની ફળો ઉડે છે ઝાડી ઝાડી છે ઝાડી બાટી છે સાગને સીસમ છે મારી ચર ભગવાને જીણી જીણી કડીતો તે ઘડેલું જનાવર જીણી જીણી ઘડતો તે ઘડેલું જનાવર ને જનાવર ઘડી ને ભગવાને કસ્તુરી મેલેલી ભગવાને વાચા આપી એટલે ભગવાન કરે કસ્તુરીઓ મરક કરી પૂજાવા માંડ્યો માતાએ ભગવાને કીધું કે મારની માં ચડજે એક મુખે ચડજે ને એક મુખે નજર કરજે પણ મનક માનવી પશુ પંખી બધાની નજરે પડજે પર 4 લખમ્યો આવે સલકરિયા રેમત વાળ્યો એની નજરે પડતો ને તને જીવતો મરખી લેશે મારી ચરવાતયો આ બેન ચારવના રેવત હાયલા ચારવના રેવત હાયલા જાય દેવી સખત બોલે કે બેન આ મારની મય મને દેવી સખત કઈ ફોડ લાગે છે તો મેમાં કહે કે બેન કોઈ હવનની ફોડ લાગે છે કે બેન હવનની ફોડ નહીં લાગતી તો ના માનું કે બાવટાની ફોડ લાગે છે કે બેન બાવટાની કઈ ફોડ નથી તો દેવી રૂપણી બોલે બેન ના માનો કોઈ ઝાડની ફળ મને દેવી રૂપણીને લાગે છે તે કરીએ દેવી સખત બોલે કે બેન આદ્યા વડી બોલે કે બેન ના માનું કોઈ જનાવરની ફળ લાગે છે મારને રોજા ચડે હરણા ચડે સવાજો હાભરની મય આ બે મુખી મરગનું જનાવર જેને બાર ખેતરમાંથી ની ફળો ઉડી રહ્યો છે કરમંતી ના ઝૂંડે રેમલ થંભાયા કે બેનો આ બે મુખી મરગની આપણને કોણ જમાડે કરમંતી ના ઝૂંડે ચારે બેનો મજરો કરવા લાગ્યો કે બેન આ વકલાઈન મે જાયલા ને વિશ્રામ છે ને કોમલા કોરીની પ્રજા એના પર સુતા સપના આલો ને એના આપણે ચારો ફોડવી નાખો અરે રે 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 નમૂનો મેલો રે રેલ તમે મોકલાય ને નમૂનો મેલો રમવા રે લાયો રે રો એન પેલા દાડે સરનો માલ જોયો કસ્તુરીની ફળો ઉડે રે લો બાબેલા દાડે સરમાણ મે આવો કસ્તુરીની ફળો ઉડે રે લો એન પેલા દાલા ને સપના આલો કલાઈ મે ઉતરી પડો રે લો ચારે લખમ્યો કસ્તુરીની ફળો લેતા જાયા વિશ્રામ ને ભોળવા લાગ્યા છે કે બેન આપણી વન ગોડાસર ભમર તલાવના ઘાટ પર આપણી નામ વનીને નામી છે આપણી લક્ષ્મીને ખબર આલો એ આપણે જરૂર મદદ કરશે
પણ ઘોડાસર ભમર તલાવના ઘાટની પર મારી આનોપાને યાદ કરતા ને ખિલમી ચારવની કને આઈનું ઉભી રહી 12 વર્ષની બાલકી બની ચારવની કને ઉભો ના કે લખમે શા માટે મને બરકો પાડ્યો કે બેન આ મને ઝાડે છે ને મારને બે મુખી મરગનું જનાવર અમારે જમવું છે અમોને કઈ મદદ કરો આ જાયા વિશ્રામને ઓકલાય ની મેં આ જાયા વિશ્રામને તમે ભોડવી ને નહીં લઈ આવો કે બેન મારી પેદાશની કરનારીઓ તમે કોને હું ના કરું મારી લક્ષ્મી હાલા ઓકલાય ની મોય જાયલા વિશ્રામને કહેવા લાગે કે હે જાયલા વિશ્રામ આ તારી દેવી દગાઈને દેવી કારિકા તને સપના લવાઈ છે હો તારા મારની માં કોઈ બે મુખી મરગનું જનાવર આવ્યું છે આ બે મુખી મરગનું જનાવર તારી દેવી જમી જાય ને તારા મનનો ભાવ પૂરો થઈ જાય કાંડિયા જાયલા બોલે વિશ્રામ બોલે જાયલા ને ઓ ભાઈ ચાલો ચાલો આપણી દેવી દગાઈને દેવી કારિકાએ સપના દીધા જાયલો બોલે વિશ્રામ ને કે ભાઈ કેવા સપના દીધા કે મને જાડેસરના મારની મેં કોઈ બે મુખી મરગનું જનાવર આવ્યું છે આપણી દેવી દગાઈને દેવી કારિકાએ મને સપના આલ્યા છે આપણી દેવી દગાઈને દેવી કારિકા જમી જાય ને તો આપણો મનનો ભાવ પૂરો થઈ જાય ને કે અમારી તોરો મેલાઈ દે એમાં હો અરે અરે માં દેવી કારિકા બોલે બેટા ફોડવાઈ જશો ના જશો પેલા જાયલા ને બોળવી નાખ્યા ઓ પેલા વિશ્રામ ને બોળવી નાખ્યા ઓ પેલા જાયલા ને બોળવી નાખ્યા ઓ પેલા વિશ્રામ ને બોળવી નાખ્યા ઓ પેલા સવાસો ને ફાદા લીધા ઓ પેલા સવાસો ને ઓળા લીધા ઓ પેલા સવાસો ને ઓળા લીધા ઓ પેલા સવાસો ને ફાદા લીધા સવાસો ફાદા ને સવાસો ઓળા લઈ જાયલો ચાલવા લાગ્યો ઓકલાની ભાગોળે જતા આ દેવી કારિકા કે દેવી દાગાય કે ભાઈ તમે ના જશો ને તો ભોડવાઈ જશો શેષ નાગ બની જાયલા વિશ્રામને અપસુકન આપે છે કે ભાઈ જશો ના ન તો તમે ભોડવાઈ જશો જાયો બોલે વિશ્રામને કે ભાઈ આ શેષ નાગ આપણને હામો માયલો છે અપસુકન આયલા છે આપણે જવું નથી પણ મારી લક્ષ્મી પાણીની પન્યારી બની હામી જાય જાયલો કે ભાઈ પાણીની પન્યારી પાછી આવીએ તો આપણે જાયોને વિશ્રામ પાછા આવીએ મારી લક્ષ્મી બોલે બોલે જાડેસરના મારની મે સવાસો વાળા સવાસો ફાંદા લઈ ને મારમાં બાંધવાનો સમય થયો ત્યારે લખણીઓ કરમંતીના ઝુંડે વણેના છોડવે બેઠો બેઠો મજરો કરે ત્યારે બહેનો કે બહેનો જાયલા વિશ્રામને આપણી નાગ લક્ષ્મી ભોડવીને લઈ આવ્યા તો ખડા પણ સવાસો હાપણ સવાસો હરણાની અંદર આ બે મુખી મરગ આપણે ચારો જમીએ તો મને જાડેસરના મારને નામનો નમૂનો મેલીએ ક્યારે લખણીઓ નજર કરે છે જાયલો વિશ્રામ દેવી દગાઈ કે દેવી કારકે મારા લડતી મારો માયના ના જાઓ ભોળવું આવે તમે જે કરીએ જાડેસરના માર મે જાડેસરના મારની મે આ મારી લખમીઓ નો ઘુમડો વાગી રહેલો છે ઓળા બાધે ફાધા બાધે આ વારો વાળે જાયલો ને વિશ્રામ આ વારો વાળે પણ ફાધા કને આવે ને તો કૂદીને નાહી જાય ભડકીને નાહી જાય તે ઘરે જાયલો કે વિશ્રામ ને કે ભાઈ આપણી કઈ ભૂલ ચૂક હોય તો ઇકડિયા ફાહો આ ઇકડિયા ફાઈને ઇકડિયાના દાણા બનાવો ને દાણા આપણે લઈએ અરે અરે માં મારી દેવી દગાને દેવી કારિકા કઈ જતી રહી ઇકડિયા ફાઈ ઇકડિયા કાઢીને દાણા લેવા માંડ્યા કે ભાઈ જો આની માં છેલ્લા ફાંદે મરઘો ડાહે આ ચારવની રમત
આ ચારવનો ઘુમડો ઇકરેના દાણા લેવામાં આવ્યા કે જાડેસરના માનની મહી જો મળક બચાય ને છેલ્લા ભાદે જો મળગો દહે તો આપણી દેવી દગાને દેવી કારખાના પર આપવાનો ભાઈ લે ભાઈ દોડ હુકમ પડે દોડ હુકમ આયો આ દેવી હકલ બોલે બે રૂપડી જોઈની દેવી દગાય ને દેવી કારકા જમે તો માર મે આપણે ઉતારવું તિકાર છે એક બાજુ મારી લક્ષ્મી મદદ કરે ને એક બાજુ મારી ચારવના તેજ ઉડે રહેલા મરગો બરગો ભરગો હવા હો ફાદા હવા હો વાળાની માય છેલ્લા ફાદે મરગો ફટલને રહે દહેલે તેરી ચારે લખમીઓ બોલે કે બેન હવે શું કરીએ મરગો બચાયો મરગાને પાડ્યો મરગાને પાડ્યો કસ્તુરીની ફોડો ને પાડી દેવી સખત બોલે બે રૂપણી શું જોયા કરો છો આ જાયલાની દેવી દાગાની દેવી કારકા જમી જશે જાયલાને એક બાજુની છક્કર મારી જાયલો પડ્યો જાયલા વિશ્રામને એક બાજુની છક્કરો પડ્યો જાયલો એક બાજુ છિત્તો થઈ ગયો દેવી રૂપણી બોલે કે બેન દેવી સગત શું જોયા કરો છો તમારી લોભરી કાળોને મરગ પાર નાખો તમારી લોભરી કાળો ને મરગની ઉપર નાખો ને દેવી સખત એક જ શબ્દ બોલ્યો ચારવ કે મરગની ઉપર અમારે ચારવ સિવાય કોઈનો હક નહીં આ મરગ ઠરો ઠરો આ મારની બાય મરગ ઠરો મા પેલા લોભરીએ મરગ ને ઠરો મા પેલા મરગ ને લોભરીએ ઠરો મા તમે લોભરીએ મરગ ને ઠરો મા તમે મરગ ને લોભરીએ ઠરો લોભરીએ તો ઠરો મા લોભરીએ તો ઠરો ઓ મારી સકત મા લોભરીએ તો તારી લઈ રે લો એ લોભરીએ ઠરો મા એ લોભરીએ ઠરો ઓ મારી તારે મા મરગ ને તો તારી લઈ રે લો તારે સરનો મારે મા તારે સરનો મારે ઓ મારી સકત મા મરગ ને તો તારી લઈ રે લો ભોળા મરબે તારો ભોળા મરબે તારો ઓ મારી હેણા દે લોભરીએ તારી વારો રે લો જેને મરગ ચકલી બેઠી હોય ને તે વામ કૂદી જાય કઈ પલકાર વાગ્યો હોય ને તો મરગ એક વામ કૂદી જાય પણ મારી દેવી સખત એમ લોભણી લાગી લોભણી લાગતા ને ખીલમે ચારે લખમીઓ કહે છે કે મરગની ઉપર અમારી ચારવ સિવાય કોઈનો હક નહીં અત્યારે છડી મારીએ છે આપણે ગમે તેવો બકરો મોટો હોય ને ખાલી માતાની લોભણી નાખો ને એટલે ઠરી જવું પડે આ ચાર સિવાય કોઈનો હક એની ઉપર રહેતો નથી ચારે બેનો બોલે કે બેન આ મરગ તો ચારે બેનો જમ્યો તે કરી માતાજીઓ એ પ્યાલ્યો બેલ્યો નથી ચારે લખમીઓ ખોબે માતાનો શરૂ કર્યા ચારે બેનો બોલા ભરડિયા ખપર બેન એક એક મુખે આપણે ચારે બેનો બબે બેનો બેહો ને પર ભરડિયા ખપર લઈ ને આ ખોબે આપણે શરૂ કરી લીધો ચારે બેનો ચારે બેનો ખોબે શરૂ કર્યા શરૂ કરી ભોજન જમી જઈએ ચારે લખમીઓ કે બેન હવે જંગલની મઈ જાડેસરના માર મે નથી પાણી નથી જળ શું કરીએ કે બેન આ વાહનો કણબોલ ખૂટેલો છે આ વાહના ફણગાની મય આપણો ભરાની ખપર માળો જો આપણી પર કોઈ જાતનો કલંક નહીં લાગ્યો હોય ને તો ફણગાની અંદરથી જળની ખેરો નીકળશે હો આ વાહના ફણ અંદર ભરેડી ખપર મારતા ના ખીલમે જળનો ખેર આવી ચારે બેનો લખમીઓ મરગ જામેલા શરૂ કરી કે બેના મરગ નું કરીએ હું આપણે ચારે બેન બેનો ચાલો પેલા બાર બાર વટિયા પેલા
અને બારે બારવટિયું ખેરે છે ને આપણી પર ખોટી નજરો લાગ્યો ને આ બાર ને અહીંયા કરા કસ્તુરિયા મરગના ભાગની અંદર એમને વીજી મારી આપણે